ગામડું એટલે મારી ને તમારી સંસ્કૃતિ, આપણી ધરોહર સાચવીને બેઠેલા ગામડાઓ સાહેબ આજે ભૂલાતા જાય છે, આજે વિસરાતા જાય છે. પણ ગામડું આપણી પરંપરા અને સંસ્કૃતિ છે. અનેક કવિઓએ ગામડા વિશે અનેક કવિતાઓ લખી છે. ત્યારે મને ગમતી એક કવિતાના બે શબ્દો કે 5 વાગ્યાને પરોઢીએ અમે ગાડા સાથી જોડતા હતા, એ ઢોરને ધફેડીને ખાવા અમે વેલાસર જોડતા હતા, અને ઘંટીને ઘમર વલોણા તેથી પ્રભાતિયા ગાતા હતા, અને અમીર તેથી ગરીબોને ખવડાવીને ખાતા હતા, અને વાવ કુવાને વીરડા તેથી મીઠા પાણી દેતા હતા, અને વરણ અઢારે વગર વેરથી કેવા રાજી રહેતા હતા. અને રાજુભાઈ કવિતાઓની એક ગામડાની કવિતા કે જ્યાં ચબૂતરા અને ચોરા હોય, ઘરના દૂધણા ઢોરા હોય, એ ઘર ખેતરને પાદર હોય, પ્રેમ ભાવને આદર હોય, હવા ઉજાસ મજાના હોય, ઘી દૂધના ખજાના હોય, ગાય ગોવળને ગાડા હોય, ધણકૂટને પાડા હોય, રસ્તા કાચા પાકા હોય, શેરીએ શેરીએ નાકા હોય. આવી જે કવિતાઓ છે એ સૂરથી શબ્દથી પણ મઢેલી છે. એવી જ કંઈક એકાદી પંક્તિની યાદી તાજી કરવા રાજુભાઈ સાવલિયાને વિનંતી કરું. હે ગાજે છે ગીત જ્યાં હેત નાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હે નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભર્યું નાનું હે રૂપાળું મારું ગામડું. એ સુખમાં સુખિયા સૌ સાથ મારે રંગ ભર્યું નાનો રૂપાળું મારું ગામડું. અને દુઃખમાં ભેડું છે આખું ગામ રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. એ ધરતી ખેડે છે સૌ સાથ મારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. અને ધંધા વિના નથી કોઈ રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતના રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હે રૂપાળું મારું ગામડું.